ઓફ વડોદરા. જેપી રોડ પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની મીટિંગ યોજવામાં આવી હતી. પોલીસ સ્ટેશન ખાતે એસીપી કાટકર સાહેબ સાથે જેપી રોડ પીઆઈ વેંકરિયા સાહેબ તેમજ વિસ્તારના હિન્દુ મુસ્લિમ આગેવાનો જેમાં નેશનલ હ્યુમન રાઇટના અયોબભાઈ, ઇલિયાસભાઈ વાડીવાલા, રોહનભાઈ પાટીલ, ઘનશ્યામભાઈ, સાજીદભાઈ, રેખાબેન વગેરે આગેવાનોએ હાજર રહી આવનાર તારીખ 22 જાન્યુઆરીએ અયોધ્યા ખાતે પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે વિસ્તારમાં શાંતિ સલામતીના કારણોસર જેપી રોડ પોલીસ સ્ટેશન ખાતે મીટિંગ યોજવામાં આવી હતી. આજે આગામી મકર સંક્રાંતિના તહેવાર અનુસંધાને જેપી પોલીસ સ્ટેશન વિસ્તારના આગેવાનો તથા શાંતિ સમિતિના સભ્યો સાથે એક મિટિંગનું આયોજન કરવામાં આવેલ, જેમાં તહેવાર દરમિયાન ચાઇનીઝ દોરીનો ઉપયોગ ન થાય, તુક્કલનો કોઈ ચગાવે નહીં અને પતંગ લૂંટવા બાબતે કોઈ દોડાદોડી કે અકસ્માત ન સર્જાય તે બાબતે તકેદારી રાખવા માટે ઉપસ્થિત આગેવાનો તથા શાંતિ સમિતિના સભ્યોને સમજ કરવામાં આવેલ અને તેઓએ હકારાત્મક પ્રતિસાદ આપેલ છે. પોલીસ દ્વારા કેવો બંદોબસ્ત રાખવામાં આવશે ઉત્તરાયણ નિમિત્તે? પોલીસ દ્વારા ધાબા પોઈન્ટ, પેટ્રોલિંગ તથા સ્ટેટિક બંદોબસ્ત રાખવામાં આવેલ છે. જેપી પોલીસ સ્ટેશનની શાંતિ સમિતિની મિટિંગમાં એસીપી સાહેબ અને બીઆઈ સાહેબ એમના માર્ગદર્શન હેઠળ આ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. મિટિંગમાં અહીંયા વિસ્તારના શાંતિ સમિતિના સૌ સભ્યો અહીંયા ઉપસ્થિત હતા અને આવનારા સમયમાં જે હમણાં કાલે અને પરમ દિવસે જે મકર સંક્રાંતિનો તહેવાર છે એ આપણા વિસ્તારમાં કોઈ જાનહાનિ ના થાય અને શાંતિપૂર્વક ટ્રાફિકની સમસ્યા ના થાય એનું માર્ગદર્શન આપ્યું હતું. અને આવનારા સમયમાં 7 થી 8 દિવસ પછી અયોધ્યામાં ભવ્ય રામ મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે, એમાં બી કોઈ વાતાવરણ તંગ ના થાય, બધા ભાઈચારા સાથે મળીને આ તહેવાર મનાવે. સાથે 3 દિવસ પછી 26 જાન્યુઆરી આવે છે, એટલે આ તહેવારોમાં બધા શાંતિથી બધા વિસ્તારના લોકો મનાવે એ માટેની આ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું અને સૌ લોકોએ આનો આવકાર કર્યો છે. જય હિન્દ, જય ભારત. આજ રોજ જેપી પોલીસ શાંતિ સમિતિનું આયોજન કરવામાં આવ્યું. આગામી ઉત્તરાયણ નિમિત્તે આજે શાંતિ સમિતિનું આયોજન કરવામાં અમારા એસીપી કાટકર સાહેબ, પછી પીઆઈ વેકરિયા સાહેબ, શાંતિ સમિતિના આગેવાન અયુબભાઈ, રોહનભાઈ, ઘનશ્યામભાઈ તમામ અહીંયા હાજર હતા. તો આગામી જે ઉત્તરાયણનો તહેવાર કાલે હોય એમાં ખાસ તો એ ધ્યાન આપવાનું છે કે જે ચાઇના દોરી છે એનાથી વારંવાર એક્સિડન્ટ થતા હોય છે, તો ચાઇના દોરી જ્યાં પણ હોય ત્યાં સાહેબને જાણકારી રહેશે. બીજું કે જ્યાં અને કાલે ઉત્તરાયણ તહેવાર હોય એમાં ખાસ તો શું કે બધા નાના બાળકોને પતંગો પકડવાનો શોખ હોય છે, એમાં ઘણી વખત એક્સિડન્ટ થાય છે, એ બાબતે પણ શાંતિ સમિતિના એફઓપી ધ્યાન રાખવાનું છે કે ટ્રાફિક કંટ્રોલ કરી અને કોઈપણ એક્સિડન્ટ ના થાય એ પ્રમાણે આજે મિટિંગને જે સમજ આપવામાં આવી. તો ગઈકાલે આવતીકાલે ઉત્તરાયણ તહેવાર હોય તો શાંતિ નિર્દય થાય એવી મારી દુઆને પ્રાર્થના છે. સુનો આપનો ઇલિયાસભાઈ વાણીવાલા.